વર્ષાના પાકમાં ડ્રીપ ઇરિગેશન એટલે એ ટપક સિંચાઈ અને ફર્ટિગેશન. સિંચાઈ ફક્ત પાકને પાણી આપવાનું માધ્યમ નથી, તેના દ્વારા તમે યોગ્ય ટેકનિકોના ઉપયોગથી પાણીની ઉત્તમ માત્રાને ઉપલબ્ધ કરાવી શકો છો. ભારતના અનેક વિસ્તારોમાં મરચાનો પાક આર્થિક રીતે ફાયદાવાળો રહ્યો છે. ઉપલબ્ધ પાણીના ઉપયોગ દ્વારા મરચાના પાકથી મહત્તમ નફો મેળવવા માટે ટપક સિંચાઈ અને ફર્ટિગેશન જેવી નવી ટેકનિકો અપનાવો. ટપક સિંચાઈમાં પાકના ઇષ્ટતમ ઉત્પાદનમાં મદદ કરવા માટે જમીનને નિયંત્રિત માત્રામાં પાણી આપવામાં આવે છે. જમીનનો પ્રકાર, પાકનું આયુષ્ય અને વાતાવરણ મુજબ સિંચાઈની સંખ્યા અને અંતરાલને નક્કી કરવામાં આવે છે. જો જમીનનો ભેજ 40-60% ઘટી જાય તો મરચાના પાકના વિકાસ માટે પિયત જરૂરી બની જાય છે. જમીનના પ્રકાર અને ઋતુ અનુસાર તમે ટપક સિંચાઈ આ રીતે કરી શકો છો. જો હલકી જમીન હોય તો 7-10 દિવસનું અંતર રાખો. ભારે જમીન હોય તો 15-20 દિવસનું અંતર. જ્યારે ઉનાળાની સિઝનમાં 4-6 દિવસનું અંતર. દર વખતે મરચા તોડ્યા બાદ સિંચાઈ જરૂરી છે. ફર્ટિગેશનનો અર્થ થાય છે પાકને ટપક સિંચાઈ દ્વારા પાણી અને ખાતરો બંને એક સાથે આપવા. આ ટેકનિકના કારણે જમીન અને પાકની વિશેષ જરૂરિયાત મુજબ છોડના મૂળને યોગ્ય સમયે જરૂરી પોષક તત્વો આપી શકાય છે. તેનાથી તમે ઉચ્ચ ઉત્પાદન સુનિશ્ચિત કરી શકો છો. ફર્ટિગેશન ખાતરના ટેન્ક, વેન્ચુરી સિસ્ટમ, ઇન્જેક્ટર પંપ અને ઓટોમેટિક સિસ્ટમ દ્વારા કરી શકાય છે. ફર્ટિગેશનના અનેક ફાયદાઓ છે. પાણી અને પોષક તત્વોના નિયમિત પ્રવાહથી વિકાસ વધે છે અને વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. તમે પાકની ખાસ જરૂરિયાત મુજબ પોષક તત્વોની વૈવિધ્યતાના સમયને નિયંત્રિત કરી શકો છો. આ બાબત પોષક તત્વોની વૈવિધ્યતા અને મૂળની ગ્રહણ શક્તિને વધારે છે. તે વધારે સલામત છે કારણ કે તે છોડના મૂળને વધારે ખાતર દ્વારા બળવાથી બચાવે છે. આ પ્રક્રિયા જમીનમાં ખાતરના છંટકાવની પ્રક્રિયાથી વધારે સરળ અને સમય, મજૂરી, ઉપકરણ અને ખર્ચાઓની બચત કરે છે. તે ખાતરોના પ્રભાવને વધારવાની સાથે માટીની સઘનતાને ઓછી કરે છે. તૈયાર પોષક તત્વોના મિશ્રણમાં સૂક્ષ્મ પોષક તત્વ પણ થોડી માત્રામાં હાજર હોય છે અને તેમનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. તો ખેડૂત ભાઈઓ, આ આધુનિક ટેકનિકોને અપનાવો અને ઉત્તમ ઉપજ માટે તમારા પાકને યોગ્ય પોષક તત્વો આપો. વધુ માહિતી માટે અમારી કૃષિ ઈ શ્રેણી જોતા રહો.